भजि भक्तमेव मनघम् ब्रह्मस्वरूपं मुदा वन्दे यज्ञपुरुषदास चरणम् श्रीयोगिराजं तथा वन्दे श्रीप्रमुखं महन्तगुणिनम् मोक्षाय भक्त्या सदा માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમાં હાર જોડે. આના ઉપર જવાનું છે, આ પ્રાપ્તિની વાત વિચારવી. સત્સંગ પર ઢાળો જો, આ બધું બંધારણ જો, રહેણી કહેણી જો, એક શુદ્ધ બુદ્ધિથી જરા ઠરીને વિચાર કરતો ચોખ્ખું લાગે છે. પ્રાપ્તિ દેખાય આપણને, કંઈ અધરતાલ નથી આ બધી વાત. બુદ્ધિશાળીનો ખ્યાલ તો આવે, એ સ્વયં બાપા ભેગા આપણે રહીએ છીએ, આપણો અનુભવ થાય છે, એમને આપણે કેટલો જમીન આસમાનનો અંતર પડે છે. પ્રાપ્તિને સમજવા માટે, અનુભવવા માટે કેવળ વિશ્વાસ. વિશ્વાસ બીજા કોઈ સાધને કામમાં ના આવે. 1000 સાધન ઊભા કરો ને, આ પુરુષ ના સમજાય. નિષ્ઠાની વાત કેવી છે? વિશ્વાસ. મહારાજ કહ્યું સારંગપુરના 9માં કે અતિશય દ્રઢ વિશ્વાસ, અતિશય દ્રઢ શ્રદ્ધા, તો છતી દેહે બ્રહ્મરૂપ થઈ જાય. કરોડો અબજો જન્મ લીધા, ઇન્ફિનાઇટ જન્મ લીધા આપણે, પણ આવો અવસર શ્રીજી મહારાજ મળ્યા હોય, એમના સંતો મળ્યા એવો અવસર ક્યારે મળ્યો નથી. તો ભગવાન સીધા અક્ષરધામમાંથી ડાયરેક્ટ અહીંયા આવ્યા, વચ્ચે કોઈ જગ્યા સ્ટોપેજ નહીં, કોઈ સ્ટેશન કર્યું નથી, સીધા આપણી પાસે આવી ગયા. આપણા જ છે, મને મળ્યા છે. બાપા કહેતા, મુખો મુખો થઈ ઓળખાણ, કોઈ વાતને ન રહી તાણ, આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય, ભાગ્યશાળી માનો યદ ભૂલ. તો જો આપણે આવો મહિમા હોય ને તો ભવ આનંદ આનંદ રહે. આ એક જ વસ્તુ યાદ રહે ને તમે, કેફના ગાળાને જબરજસ્ત કેફ વર્તે હાલ મસ્ત રહો. Then you will always experience Anand, Anand, Anand. This is Prapti. ગુરુહરિ મહંત સ્વામી મહારાજે વિક્રમ સંવત 2081ના પ્રથમ દિવસે એક અદ્ભુત પત્ર દ્વારા આપણને સૌને નૂતન વર્ષની વિશિષ્ટ ભેટ આપી છે. આ પત્રમાં સ્વામીશ્રીએ BAPSના તમામ આશ્રિતોને અખંડ શાંતિનો રાજમાર્ગ બતાવી દીધો છે. સત્પુરુષના ભાવને પામવાનો અને છતી દેહે અક્ષરધામના સુખને માણવાનો સચોટ અને સરળ ઉપાય બતાવ્યો છે.
તે છે નિયમિતપણે 15 મિનિટ પ્રાપ્તિનો વિચાર. ગુરુહરિની આ આજ્ઞાને યથાર્થ પાળવા આ વર્ષે ગુણાતીત સત્રમાં આપણે જુદા જુદા દ્રષ્ટિકોણથી પ્રાપ્તિના વિચારને ઘૂંટી રહ્યા છીએ. આ અભ્યાસ અંતર્ગત આપણે પ્રથમ દિવસે પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણના સમર્થ પરમહંસો વિશે જાણ્યું. આધ્યાત્મિક ગુણો અને સામર્થ્યથી સુસંપન્ન હોવા છતાં તેઓ જીવનભર શ્રીજી મહારાજની આજ્ઞામાં અણિશુદ્ધપણે વર્ત્યા, જે શ્રીજી મહારાજના અસાધારણ સામર્થ્યનું દર્શન કરાવે છે. ત્યારબાદ આપણે જોયું કે આ સત્સંગ એ જીવન પરિવર્તનની એક યાત્રા છે. વ્યસન મુક્તિથી લઈને દેહ છતાં જીવન મુક્તિની સ્થિતિનો અહીં અનુભવ ભક્તોને થાય છે, ગુરુહરિના સાથ, હાથ અને સંગાથથી. તે જ શૃંખલામાં આજે અંતકાળે ભગવાન અને સંત પોતાના ભક્તોને તેડવા પધારે છે અને અક્ષરધામના શાશ્વત સુખને પમાડે છે. તે વિષયને આપણે માણવાના છીએ. ભગવાન સ્વામિનારાયણ પોતાના આશ્રિતોને અભયદાન આપે છે, જેની વાત કરતા સદ્ગુરુ નિષ્કુળાનંદ સ્વામી ભક્ત ચિંતામણી ગ્રંથમાં લખે છે, મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એના બદલે તે સર્વે જનને જણાવવું. મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એના બદલે તે સર્વે જનને જણાવવું. ભગવાન સ્વામિનારાયણે પૂર્વે ક્યારેય જોઈ સાંભળી ન હોય તેવી અલૌકિક રીત પ્રવર્તાવી. નહોતી દીઠી નહોતી સાંભળી રે પ્રગટાવી એવી પુનિત. સંપ્રદાયના ઇતિહાસમાં સેંકડો ભક્તોને શ્રીજી મહારાજ અંતકાળે તેડવા પધાર્યા હોય તેના દાખલા નોંધાયા છે. ભક્ત ચિંતામણી ગ્રંથમાં નિષ્કુળાનંદ સ્વામીએ એવા અનેક પ્રસંગોનું પદ્ય સ્વરૂપે દસ્તાવેજીકરણ પણ કર્યું છે. તેવો જ એક પ્રસંગ આજે આપણે જોઈએ. અમદાવાદમાં પ્રાણવલ્લભ નામે એક સત્સંગી બ્રાહ્મણ રહેતા હતા. તેઓને કોઈ કામ પ્રસંગે નાસિક જવાનું થયું. એ સમયે ત્યાં મરકીનો કહેતા પ્લેગનો રોગચાળો ફાટ્યો હતો. આ બીમારીમાં પ્રાણવલ્લભભાઈનું મૃત્યુ થયું. અંતકાળે શ્રીજી મહારાજ વિમાન લઈને તેમને તેડવા માટે પધાર્યા. શ્રીજી મહારાજે પ્રાણવલ્લભભાઈને પૂછ્યું કે તમારે કોઈ અંતિમ ઈચ્છા છે? ત્યારે પ્રાણવલ્લભભાઈએ મહારાજને કહ્યું કે મહારાજ, આપ મને તેડવા પધાર્યા છો તે વાત મારે બધાને કરવી છે, નહીતર લોકોને એમ થશે કે આ રોગને લીધે મારું અપમૃત્યુ થયું, એટલે મારે બધાને સ્પષ્ટતા કરવી છે. ત્યારે મહારાજ કહે, ભલે જાઓ, ફરીથી હું તમને જીવતા કરું છું. પ્રાણવલ્લભભાઈના પાર્થિવ શરીરને ચિતા પર સુવડાવી દેવામાં આવ્યો હતો. અગ્નિદાનની તૈયારી હતી અને ત્યાં તો પ્રાણવલ્લભભાઈ બેઠા થયા. નિષ્કુળાનંદ સ્વામી તેનું વર્ણન કરતા લખે છે, ખડક્યા કાષ્ઠમાં સળવળ્યું તન, સહુ આશ્ચર્ય પામ્યા મન. એક કહે ગયો તો એ મરી, કેમ આવ્યો જીવ પાછો ફરી. પામી વિસ્મય પૂછે છે વાત, ભાઈ તારી તું કહે વિખ્યાત. કહે દ્વિજ હું ગયો તો ધામ, આવ્યો પાછો હું એટલે કામ. ખડક્યા કાષ્ઠમાં સળવળ્યું તન, સહુ આશ્ચર્ય પામ્યા મન. એક કહે ગયો તો એ મરી, કેમ આવ્યો જીવ પાછો ફરી. પાર્થિવ શરીરનો અગ્નિ સંસ્કાર કરવાની તૈયારી હતી, ત્યાં તો પ્રાણવલ્લભભાઈ બેઠા થયા, એટલે સૌ આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે સૌને પોતાના આવવાનું પ્રયોજન જણાવતા આ ભક્તરાજે કહ્યું કે મને તો શ્રીજી મહારાજ અક્ષરધામમાં તેડવા માટે પધાર્યા છે, એટલે હું તો ભગવાનના ધામમાં જઉં છું, પણ હું તમને બધાને એટલું કહેવા માટે આવ્યો છું. આ તો કાળનો વેગ છે ભારી, નાખશે નર નારીને મારી. માટે સ્વામી નારાયણ કહો,
તો તમે સર્વે જીવતા રહો. માનો મારું એટલું વચન, તાળી પાડીને કરો ભજન. પછી ધૂન કરીને દેખાડી, તાળી ભેળી પોતે પણ પાડી. કે હાલ કાળનો વેગ છે, માટે સ્વામિનારાયણનું ભજન કરજો તો તમે જીવતા રહેશો અને સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનનું શરણું લેશો તો એ તમને પણ તેડવા માટે આવશે. આટલું કહી લોકોને તાળી પાડી સ્વામિનારાયણની ધૂન કરતા તેઓએ શીખવાડી અને પછી પ્રાણવલ્લભભાઈ ધામમાં પધાર્યા. આમ શ્રી હરિએ ઘેર ઘેર ભક્તોને તેડવા પધારીને પોતાનું બિરુદ સાર્થક કર્યું છે. આવા તો અસંખ્ય પ્રસંગોની હારમાળા ખડકાય તેમ છે, પણ પ્રગટ ગુરુહરિના આશ્રિત એવા આપણા સૌ ભક્તો માટે આનંદની વાત એ છે કે ભગવાન સ્વામિનારાયણની આ પરંપરા આજે પણ ગુણાતીત ગુરુવર્યો દ્વારા જીવંત છે. શ્રીજી મહારાજે પોતાનું આ બિરુદ પ્રગટ સત્પુરુષ દ્વારા જાળવી રાખ્યું છે. તો કેવી રીતે ગુણાતીત સત્પુરુષો અંતકાળે આપણો હાથ પકડીને અક્ષરધામમાં લઈ જાય છે, તેના પ્રમાણભૂત અને પ્રતીતિકર પ્રસંગોની અદ્ભુત ગાથાને હવે આપણે માણીએ ભક્તોના સ્વાનુભવો દ્વારા. મૃત્યુ પ્રત્યેક જીવ પ્રાણી માત્રના જીવનની એક નિશ્ચિત ઘટના, જેનો ભય પ્રત્યેક વ્યક્તિને સતાવે છે. કારણ મૃત્યુ સમય તો સમુદ્ર તરવા જેવો કઠણ છે. આવા સમયે આ લોકની સંપત્તિ કે સત્તા તો કામમાં નથી જ લાગતા, પણ પ્રયત્ન કરીને પામેલ સિદ્ધિ કે સાધનો પણ સહાય નથી કરતા. આંખ મીંચાશે પછી શું? ક્યાં જઈશું? આપણી ગતિ ક્યાં? કોનો સંગાથ મળશે? સંગાથ મળશે કે નહીં મળે? આવા અનેક પ્રશ્નો આંધીની જેમ ઉઠે છે અને માનવીને મૂંઝવે છે. આવી દુર્ગમ પરિસ્થિતિમાં કેવળ ભગવાન અને સંત જ આપણો હાથ ચાલે છે. ભગવાન સ્વામિનારાયણે કરુણાએ કરીને પોતાના આશ્રિતોને અંતકાળે તેડવા પધારવાનું વચન આપ્યું છે. મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એના બદલે તે સર્વે જનને જણાવવું. સદ્ગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ એવા અનેક પ્રસંગોનું દસ્તાવેજીકરણ ભક્ત ચિંતામણી ગ્રંથમાં કર્યું છે, જેમાં મહારાજ સ્વયં અંતકાળે દર્શન આપી ભક્તોને ધામમાં લઈ ગયા હોય. ભગવાન જ્યારે ગુણાતીત સંત દ્વારા આ સત્સંગમાં પ્રગટ હોય તો આવા પ્રસંગો પણ પ્રગટ કેમ ન હોય? 200 વર્ષ પછી પણ શ્રીજી મહારાજ ગુણાતીત સત્પુરુષ દ્વારા આજેય ભક્તોને અંતકાળે તેડવા પધારે છે. તેમને નિર્ભય, કૃતાર્થ અને પૂર્ણ કામ કરે છે. આવો આ વાતની પ્રતીતિ કરીએ. મારું નામ સેવંતલાલ પ્રભુદાસ મોદી, મારા બાપુજીનું નામ પ્રભુદાસ લલુરામ મોદી, અને તેઓ સામાન્ય બીમાર હતા જ. એ દરમિયાનમાં 7/3/2000ના રોજ પ્રમુખ સાહેબ મહારાજે એકદમ ઓચિંતાનો પ્રોગ્રામ હિંમતનગરનો કર્યો. પછી મને ફોન કર્યો શેરંગ સ્વામીએ કે બાપા તારા ઘરે આવવા માગે છે. એકદમ બાપાને વગર માગણીએ, કારણ કે એ વખતે પધરામણીઓ બી બંધ હતી બધી, પણ છતાં એ આ રીતે ફોન આવ્યો એટલે પછી અમે બધી તૈયારીઓમાં લાગ્યા કે ભાઈ બાપા આવે છે. પછી બાપા ઘરે આવ્યા અને પ્રભુદાસભાઈ આમ તો જાગ્રત અવસ્થામાં હતા. પછી એમના વતી એમના પુત્ર સેવંતીભાઈએ પ્રાર્થના કરી કે બાપા હવે એમની કોઈ બીજી ઈચ્છા નથી, ધામમાં લઈ જાઓ. એમણે પણ મુખ સંમતિ આપી બાપાને હાથ જોડ્યા. એટલે સ્વામી કહે છે કે મહારાજ ધામમાં લઈ જશે એમ કહીને ધૂન કરી. મહારાજ સ્વામીની પ્રાર્થના ધૂન ચાલુ કરી અને બરાબર 30/3/2000ના રોજ બાપાએ સાથે મને દિવ્ય રૂપે દર્શન આપીને કીધું કે તારે જેને બોલાવી લે. 31/3/2011 શુક્રવાર 5 વાગે અમે લેવા આવશું. મને તો બાપાના વાણી ઉપર વિશ્વાસ હતો જ, પણ મેં જ્યારે સાથે દીકરાને ફોન કર્યો ત્યારે દીકરો કે આટલું પરફેક્ટ કાલે જવાના? મેં તો હા ભાઈ, બાપાએ કીધું છે એટલે પાક્કું. હવે ફાધરે એવી વાત કરી તો વિશ્વાસ તો ના બેઠો કે હવે આવી રીતે બની શકે એમ, કારણ કે
બીમારીઓ હતી પણ આમ સ્વસ્થ જેવા હતા એમ, પથારીવશ પણ એવું કોઈ બીજું કોઈ તકલીફ જેવી નથી એમ. પણ એટલે વિશ્વાસ ના બેઠો. પણ પછી એમ કીધું કે હવે ફાધર આટલી એમ પ્રતિથી અમને છે ને આટલું આમ વિશ્વાસથી કહે છે તો કંઈક તો હશે એમ. પપ્પાએ કીધું તરત જ કે ભાઈ કાલે બાપા ધામમાં જવાના છે. જો કે મને તો મનાયું નહીં, અને તો બી એમ કે કાલે કે તું દુકાન ના જાય તો સારું. પછી હું બીજા દિવસ દુકાન ગયો નહીં. પછી તો તે એમના ભાણાભાઈની વાત કરી એટલે કે આટલું ચોક્કસ છે. મેં તો હા ભાઈ ચોક્કસ છે, ટાઈમ સાથે ફિક્સ છે. મેં ટાઈમ સાથે ફિક્સ છે. મેં પછી મારા પિતાજીને ફરીથી પૂછ્યું કે જો ઉતાવળ હોય તો હું વહેલો આવી જાઉં. બોલે નહીં, કાલ સવારે આખું કુટુંબ સાથે જમીશું અને બપોર પછી બાપુજી ધામમાં જવાના. ત્યાં આગળ સાથે બાથરૂમમાં એમને સ્નાન બાન કરાવીને પછી પાછા પલંગ ઉપર લાવ્યા. હા ના, મને શ્રીજી મહારાજ માણકી ગોળી પર આવ્યા અને મારાથી બૂમ પડે કે માણકી ગોળી મહારાજ આવ્યા. અને પછી પેલા પ્રભુદાસ કાકા અમારા ધામમાં ગયા. અને સાંજે જે બન્યું એ વખતે ત્યાં આગળ લગભગ 5 વાગ્યાની આસપાસ એકદમ જ એમને બૂમ પાડી કે માણકી આવી, અને ત્યાં એકદમ જ ત્યાં આગળ દાદા ધામમાં ઉતારી ગયા. ધૂન કરવા માટે બહેનો આવેલી કે જે કોઈ બી આવેલા બધાને પ્રતીતિ થઈ કે આવી રીતે એમ કે બાપા ધામમાં લઈ જાય છે અને ખરેખર સાચી રીતે તેડવા માટે આવે છે. ત્યાં પછી મનાવ્યું અને નજરો નજર જોયું એટલે એમ થયું કે સાંભળેલું ખરું કે બાપા અંતકાળે તેડવા આવે છે, અને એ સત્ય નીવડ્યું ને એ આવ્યા અને અમને સૌને પ્રતીતિ થઈને સર્વેને આનંદ થયો. આત્માને કોઈ જાતિ નથી. આત્મા પુરુષ પણ નથી અને સ્ત્રી પણ નથી. એટલે જ સ્વામિનારાયણ સંપ્રદાયમાં અનેક બાઈ ભક્તોને પણ શ્રીજી મહારાજ અને ગુણાતીત ગુરુવર્યો કૃપા કરીને સ્વયં તેડવા પધારે છે. આવો અમેરિકાના અકુભાઈના માતૃશ્રીનો પ્રસંગ તેઓના જ પરિવારના સભ્યો થકી સાંભળીએ. 1994માં જ્યારે મારા મધર બીમાર થયા ત્યારે મેં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને ફોન કરેલો, અને એ વખતે માતાની તબિયત એવી હતી કે એમને કેન્સર હતું અને પછી સર્જરી કરવાની થઈ. એટલે મેં પૂજ્ય બાપાને ફોન કરેલો અને એમને વાત કરી કે બાપા બાને આવું છે તો હું શું કરું. તો કે તું ચિંતા ના કરતો, બાને ઘણું જ સારું થવાનું છે અને 5 વર્ષ સેવા આપવાના છે, એટલે તું ખાસ આ બાબતની ચિંતા ના કરતો. જ્યારે સર્જરી પતી પછી કેન્સરનું જે બાયોપ્સી કરાવી એમાં ખબર પડી કે એમને કેન્સર છે, અને એ વખતે જે ડૉક્ટરે સર્જરી કરેલી તે ત્યાંના ઘણા જ સારા ડૉક્ટર હતા, અને સેકન્ડ ઓપિનિયનમાં મારા ફ્રેન્ડ એ પણ ઓન્કોલોજિસ્ટ હતા, એ પણ સાથે જ રહેલા. એમણે કહ્યું કે અપુ, આ બાનું કેન્સર એટલું ખરાબ છે કે એ રેપિડલી વધી રહે એવું છે અને એની રિકવરીની કોઈ આશા નથી. આ દુઆ જ તારે કામ કરે તો ખરું. પણ મને બાપા ઉપર વિશ્વાસ હતો કે આ 5 વર્ષની જે એક્સટેન્શન આપ્યું છે બાપાએ એમાં બા જીવશે. તો એ વખતે હું બી કદાચ 6 વર્ષનો હઈશ અને નાનો ભાઈ શ્યામ એ બી 5 વર્ષનો હશે. તો અમારે સ્કૂલે બી જવાનું હોય, તો મમ્મી અને બા એકલા જ ઘરે. અને એ વખતે ઘરમાં પહેલેથી સત્સંગ બહુ જ, અને દ્રઢ સત્સંગ, એટલે વાંચન બા અને મમ્મી બંને વાંચન બહુ જ કરે એ વખતે. અને કદાચ એક વખત એવો આવ્યો કે મમ્મી અને બા વાંચતા હતા અને ભાલની બીબીનો પ્રસંગ વંચાવ્યો. તો મમ્મી અને બા કદાચ ગમ્મતમાં એમ વાર્તાલાપ ચાલી કે ખરેખર મહારાજ અંત સમયે તેડવા આવતા હશે ભક્તોને, અને આજે બી એવું થતું હશે. તો બા અને મમ્મીને સાથે એવી વાત ચાલી, અને છેવટે બાએ મમ્મીને કહ્યું કે જ્યારે અમને બી મહારાજ તેડવા આવે તો ત્યારે એમને પણ કહીશું કે બધાને દર્શન આપો. જ્યારે અમે યર 1999માં બાને ફરી કેન્સર રીઅકર થયું, તો એ વખતે બાપાને ફોન કર્યો તો કે હવે હું મહારાજને પ્રાર્થના કરીશ અને બાને લઈ જશે ટાઈમ આવે.
પછી એ વખતે એ ફોન મારે લગભગ સોમવારે થયેલો અને અચાનક ગુરુવારની સાંજે જ્યારે બા બીમાર હતા, આમ નોર્મલ આપણી જોડે વાતોચીતો કરે, ઘરવાળા સવારના 12 વાગ્યાથી બા સાથે બેઠેલા અને એ કન્ટિન્યુઅસ રાત્રે આપણે અહીંયા સ્વામિનારાયણ મહામંત્રનું જે દ્વિશતાબ્દી મહોત્સવ હતો તે એનું લેખન કરતા હતા, સ્વામિનારાયણ મંત્રનું. લગભગ 12:40ની આજુબાજુ એમની નજર બાના બેડ ઉપર ગઈ તો બાપા બાના બેડ આગળ ઊભા હતા, દાઢી હતી ફૂલ અને આમ ઊભેલા. તો ઘરવાળાએ ત્યાંથી પાછળ કિચન હતું ત્યાં એ મહામંત્રની ચોપડી મૂકી અને મોં ધોઈને પાછા આવ્યા તો એમને બાપા જ દેખાય. એ તોય પણ 5 મિનિટ બેઠા તો પણ બાપા ખડખડાટ હશે અને એમને દર્શન થાય. તો એમને એવું લાગ્યું કે મને ભ્રમ થાય છે, એટલે ફરીથી બાને ડિસ્ટર્બ ના થાય એટલે બીજી રૂમમાં ગયા, મોં ધોયું, પછી મને ગાલ બેવ આમ મળ્યા કે હું વેક અવસ્થામાં છું કે સ્લીપિંગ અવસ્થામાં છું એ ખબર પડે. તો એમને આ લાગ્યું કે હવે હું બરાબર ઉઠેલી જ છું. તો ફરી ગયા રૂમમાં તો ફરી પણ બાપા આમ હોસ્પિટલ બેડની જે બેડ હતી એને રેલિંગ ઝાલીને બાપા ઊભેલા અને ખડખડાટ હશે. લગભગ 15 મિનિટ એવું ચાલ્યું. એ વખતે હું સૂતો હતો તો મને ઉઠાડ્યો કે ઉઠ કે બાપા નીચે બાજોડે દેખાય છે. પણ મને એટલી ખાતરી કે બાપા અંતકાળે જરૂર હરિભક્તોને લેવા આવે છે એટલે એના હું ઉઠીને બંને દીકરાઓને કે ચાલો ઉઠો, નીચે બાપા આવ્યા છે, બા હવે જવાના થયા છે. અને ત્યાં સુધીમાં તો નીચે ધૂન મારા ફાધરે મૂકી અને દીવો કરી દીધેલો અને બા ગયેલા. સહજાનંદ રૂપી સૂર્ય આજે જ્યારે સંત દ્વારા પ્રગટ હોય ત્યારે તે ઊંચ નીચ, સારા નરસા કે દેશ પરદેશનો ભેદ કેવી રીતે રાખી શકે? અમેરિકાવાસીથી લઈને આદિવાસી સુધી પોતાના બધા જ ભક્તજનોને મહારાજ સ્વામી તેડવા પધારે છે. આવો આદિવાસી વિસ્તારના સત્સંગી બંધુ ખલપુભાઈને આ પ્રસંગે યાદ કરીએ. 1982ની અંદર ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ ધરમપુરના વિચરણમાં એમનું વિચરણ ગોઠવાયેલું ત્યારે બાપાને વિનંતી કરી કે બાપા ત્યાં આગળ એક નાનું મંડળ ચલાવું છું તો આપ જરૂર મારા ગામે પધારો તો બધા આદિવાસી ભાઈઓ છે એ લોકોને સમાસ થાય. બાપા પધાર્યા. બાપાને અહીં આંબા તલાટ ગામના બધા જે આદિવાસી ભાઈઓ હતા એ બધાને એમનો યોગ થયો. તો અમને કંઈ ખબર નહીં અને અમે સત્સંગ પણ નહોતા. તો બાપા આવેલા એટલે અમે ઢોલ વગાડતા હતા. તો કોઈ જાણે નહીં બાપો છે કે કોઈ બાવો છે કે સાદું છે, પણ અમે ઢોલ વગાડેલા. સ્વામી પોતે ખલપુભાઈના સામે ફળિયામાં પધાર્યા. ત્યાં ખલપુભાઈ લાછિયાભાઈ અને ત્યાં આગળ શંકરભાઈ ગાંધીભાઈ કરીને જે વડીલ હતા એ ત્યાં આગળ ફળિયામાં મળ્યા. ઘર પર તૂટેલું ફાટેલું ચાદર હશે એ ચાદર પાથરી દીધી અને એના પર ઠાકોરજીની મૂર્તિ મૂકી અને બાપા, શંકરકાંતજી અને ખલપુ લચ્યા એ ઉબડક નીચે બેસી ગયા. તો પછી અમારા બાપુજીને ખલપુ લચ્યા એમ કહેતા હે કે અમે આદિવાસી એટલે અમે આ બધું માંસ મંદિરા, બીડી કે દારૂનું સેવન કરીએ, અમે બધું કરીએ કે. તો પછી બાપાએ, પ્રમુખ બાપાએ કીધું કે આવી બધી વસ્તુ ન ખવાય કે આત્મામાં, આદિવાસી આત્મામાં જ ભગવાન તો છે કે ભગવાનનું રહસ્ય તો કે. સ્વામી બાપાએ તેમને સત્સંગનો યોગ આપ્યો, એમને કંઠી ધારણ કરાવી અને એ ખલપુભાઈ અભણ હતા અને એમણે અંતકાળ સુધી જેવી થાય એવી ભક્તિ કરી. વર્ષો પછી એમણે ધામમાં જવાનું થયું ત્યારે બાપાએ દિવ્ય દર્શન આપ્યા કે હું તમને 3 દિવસમાં તેડી જઈશ. અને એને તો કંઈ એવો ખ્યાલ ન આવ્યો કે આ એકાએક કેવી રીતે દર્શન થયા. પછી એમણે થયું કે ના, બાપાના જે મેં દર્શન કરેલા, મને જે કંઠી પહેરાવેલી એ જ આ બાપા છે. અને પછી એમણે એના સગા સંબંધીને, દીકરી જમાઈને બધાને બોલાવી લીધા. गेलेलो એ માંદા એટલે પહાડી ગયેલો मला ખબર ના હતી. પણ मी तर कामवर હતા. मी गेलेलो એટલે मला આખલા सांगितलं देश હતા સાખેલ गेल. અને એમને કીધું કે મને બાપાએ દર્શન આપ્યા છે અને હું 3 દિવસમાં આ રીતે ધામમાં જવાનો છું. બધાને આશ્ચર્ય થયું કે નખમાં રોગ નથી અને આ શું વાત કરે છે બાપા. પરંતુ બધાના આશ્ચર્ય વચ્ચે
અને 3 દિવસમાં એને નખમાં પણ રોગ નહોતો, પરંતુ એણે કીધું કે જો મને પ્રમુખ સ્વામી બાપા તેડવા આવ્યા છે, અને ખરેખર એમણે આ દેહ છોડી દીધો અને સાગા સંબંધીઓને પણ ત્યાં તેજનો અનુભવ થયો. અને અંતે જે ભગવાન સ્વામિનારાયણનું બિરુદ છે, મારા જનને અંતકાળે જરૂર તેડવા આવવું, એ બિરુદ આજે પ્રમુખ સ્વામી બાપા રૂપે મહારાજ સ્વામિનારાયણ ભગવાન પૂરું કરી રહ્યા છે. તો એમના જીવનની અંદર સ્વામી બાપાએ અંતકાળ સુધી એમને આ રીતે સાચવેલા છે. સત્સંગનો પ્રતાપ એવો છે કે ભગવાન ભક્તને તેડી જવાનો કોલ આપે છે તો સામે છેડે ભક્ત પણ આ કોલની પ્રતીતિના કેફમાં ગુલતાન થાય છે, નિર્ભય થાય છે, પૂર્ણ કામ થાય છે. આવા જ એક ભક્ત હતા મુંબઈના હરેશભાઈ ધોરાજીયા. મારો ભાઈ હરેશ ધોરાજીયા મારા કરતાં 2 વર્ષ મોટો. એને 2002માં અચાનક એમને પેટનો દુખાવો ચાલુ થયો. કિરણ દોશી હોસ્પિટલમાં જ્યારે દેખાડવામાં આવ્યું ત્યારે ખબર પડી કે એમને 2nd સ્ટેજનું કેન્સર ડિટેક્ટ થયું છે. તો અમે એ વખતે એનું ઓપરેશન કરવાની વાત કરી ત્યારે મારા ભાઈએ કહ્યું કે હમણાં નહીં, પહેલાં હું બાપાને ફોન કરી લઉં. ત્યારે બાપાને ફોન કર્યો અને ત્યારે બાપાએ કીધું હજી તમારે ઘણું બધું બાળમંડળનું કાર્ય કરવાનું છે, એટલે તમે ઓપરેશન કરો. તો આગળ ટ્રીટમેન્ટ કરાવ્યા બાદ ઓલમોસ્ટ 2 years કમ્પ્લીટ થયા. ઇન યર 2004 એમાં ફરી એમને પેઇન એન્ડ ઓલ વધારે ચાલુ થઈ ગયું. તો ફરી દેખાડવા ગયા ડૉક્ટર્સને, તો ડૉક્ટર્સે કીધું હવે આ કેન્સર લેવલ 4 પર પહોંચી ગયું છે, તો હવે અમે આગળ કંઈ કરી નહીં શકીએ, એવું તમે કોઈ હાયર હોસ્પિટલ્સમાં દેખાડો. તો અમે ટાટા મેમોરિયલ હોસ્પિટલમાં દેખાડી. તો ત્યાં ડૉક્ટર્સને બતાડ્યું તો ડૉક્ટર્સે કીધું કે હવે અહીંયા ગળા પાસે હોલ પાડીને ત્યાંથી ફૂડ લાઈન ચાલુ કરવી પડશે. ફરી બાપા સાથે વાત કરવાનો નિર્ણય લીધો. પપ્પાએ બધી વાત એમને એક્સપ્લેન કરી બાપાને, અને બાપાએ કીધું કે તમારે હવે કોઈ જાતની ટ્રીટમેન્ટ કરાવવાની જરૂર નથી, કારણ કે તમારા માટે હવે અક્ષરધામના દ્વાર ખુલી ગયા છે. તો આ સાંભળી પપ્પાએ જોરથી હોસ્પિટલમાં આઈ વિન કરીને શાઉટ કર્યું, હું જીતી ગયો એમ કરીને આમ કહી દીધું. પછી બાપાએ પપ્પાને કીધું કે તમે અહીંયા ફૂલદોલ ઉત્સવ છે તો ફૂલદોલમાં આવો, મારે તમને રંગવા છે. બસ આટલી વાત કરી, ફોન મૂક્યો અને એના નેક્સ્ટ ડે જ અમે ડિસ્ચાર્જ લીધું અને પપ્પાને સારંગપુર આવવા માટે ભાવનગર સુધી ફ્લાઇટમાં લઈ જવાનું ડિસાઇડ કર્યું. ત્યાંથી ભાવનગર પહોંચીને ત્યાંથી જ વ્હીકલ્સનું અરેન્જમેન્ટ કરી આપણું તો મંદિરેથી સારંગપુર પપ્પા પહોંચે છે. ફૂલદોલમાં સ્ટેજ ઉપર બાપા પાસે લઈ જાય છે, વ્હીલચેર ઉપર ગ્લુકોઝની બોટલ હાથમાં રાખીને, અને બાપા એમને રંગે છે બધી આખા શરીર ઉપર. અને એમને જ્યાં સ્ટમક પાસે જ્યાં હોલ પાડ્યો હતો કેન્સરના ફર્સ્ટ ઓપરેશન વખતે, ત્યાં બી એકદમ ત્યાં પાણી એકદમ ફૂલદોલનું પ્રસાદીનું જળ છાંટી દે છે. પછી અમે ભાઈને ઉતારી લઈ ગયા. ત્યારે બાપાએ એને રૂમમાં લઈ ગયા અને એને કંઈક કાનમાં વાત કરી અને પછી બહાર આવ્યા. બહાર આવી અને પછી અમે પૂછ્યું કે ભાઈ તમને શું કાનમાં વાત કરી? તો ભાઈ અમને કાંઈ વાત કરી નહીં. પાછળ તમને વાત મળી કે ભાઈને જે કાનમાં વાત કરી હતી એ રાજકોટવાળા ઘનશ્યામભાઈ અજાગ્યા એમને અમને જણાવ્યું કે બાપાએ જ્યારે સારંગપુરમાં એમને કાનમાં કહ્યું હતું એ મને વાત કરી હતી કે આવતા સોમવારે સાંજના 4 વાગે શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ અને શ્રીજી મહારાજ તેડવા આવવાના છે. એમને જ્યારે હું કારમાં મળ્યો એ દરમિયાનની અંદર હું તો પહેલાં 10 મિનિટ કાંઈ બોલી ન શક્યો. એમની જે છેલ્લી અવસ્થા મેં જોઈ અને નાકમાં એ રીતે નળીને બધું નાખેલું, તો એ જોઈને હું એકદમ ગભરાઈ ગયેલો હતો. તો એ 10 મિનિટમાં હું રડતો હતો અને હરેશભાઈ મને ધીમે ધીમે વાત કરતા હતા કે ગાંડા રડવાનું ન હોય, બાપા અને મહારાજ સ્વામી જે રીતે અહીંયા આપણને સુખ આપી રહ્યા છે આવી જ રીતે અક્ષરધામની અંદર પણ સુખ આપશે. બાપાએ આશીર્વાદ આપ્યા છે કે 6 દિવસમાં મને ધામમાં લઈ જશે. આ વાતને મેં એકદમ કેઝ્યુઅલ લીધી, મને બહુ વિશેષ એમાં ખબર ન પડી. ઘરે આવ્યા બાદ તો એઝ ઇફ એવી રીતે રહે છે જાણે ખાલી દેહ છે, બાકી તો ખાલી આમ બ્રહ્મરૂપ થઈને આખું મહારાજ સાથે અમે આમ સામે મહારાજની મૂર્તિ રાખી હતી,
તો મહારાજ સાથે લિટરલી વાતો કરતા હોય ને એવું લાગે. અને પછી પાછળથી 7 દિવસ પછી ભાઈએ ભાભીને કહ્યું કે મને 4 વાગે મને નવડાવી અને મને તૈયાર રાખજે. પછી મંડેના એટલે મંડે 15th એના આગલા દિવસે 14thના સન્ડેના પપ્પા મારા મમ્મીને કહે છે કે તૈયારી રાખજે, કાલે મહારાજ 4 વાગે લેવા આવવાના છે. પછી સાંજ પડે છે ત્યારે બસ એની થોડીક 15-20 મિનિટ્સ પહેલાં હશે તરત એનો શ્વાસ રૂંધાવા માંડ્યો. હું ભાઈની બાજુમાં સૂતો હતો ત્યારે મારા ભાભી મને ઉઠાડ્યો અને મને કહ્યું તમારા ભાઈને કંઈ થઈ રહ્યું છે. મેં ઉઠ્યો અને તરત બધાને બોલાવી અને ધૂન ચાલુ કરાવી અને પછી 3 ઘૂંટડા મેં એને જડ પાયું. ત્યારે મમ્મીને કહે છે કે જનમંગલ નામાવલી ચાલુ કર. તો જનમંગલ નામાવલી ચાલુ કરાવે છે. જનમંગલ નામાવલી ચાલુ કરે છે અને જેવા 4 વાગે છે ત્યારે આમ પપ્પા મહારાજની મૂર્તિની સામે જ બેઠા હોય છે અને બધા દૂર હટો, આમ રૂમમાં એવી રીતે કે બધા દૂર હટો, મહારાજ અને બાપા લેવા આવી ગયા છે એમ. અને જેવા એક્ઝેક્ટ 4 વાગે છે તો પપ્પા એમનું દેહ ત્યાગ કરે છે અને પપ્પા ધામમાં જાય છે. એન્ડ ધીસ વોઝ એક્ઝેક્ટલી 15th of March, મંડે 4 PM, સાંજે 4 વાગે, એક્ઝેક્ટ ટાઈમ, એક્ઝેક્ટ 4 o'clockના. આપણે સ્વામીની વાતમાં કીધું છે કે આ તો ભગવાન જેવા સાધુ છે. આટલું કોણ કહી શકે? ભગવાન જ કહી શકે. બીજું કોઈ ચાન્સ જ નથી કે આવું આટલું કોન્ફિડન્ટલી ટાઈમ ડે કહી શકે આપણને. એ ભગવાન જ કહી શકે. જ્યારે પપ્પાનો અંતિમ સંસ્કાર થાય છે ત્યારે ત્યાંથી હું બાપા સાથે પર્સનલી વાત કરું છું. બસ ત્યારે બાપા મને આશીર્વાદ આપે છે કે પપ્પા તો અક્ષરધામમાં મહારાજની સેવામાં પહોંચી ગયા છે, બસ તમે શ્રદ્ધા રાખજો અને સત્સંગ કરજો, એવા આશીર્વાદ છે. એટલે ત્યાં સુધી કહી દીધું કે પપ્પા દેહ છોડ્યા પછી પણ શું કરી રહ્યા છે એ તો આવું ભગવાન જ કહી શકે. એટલે સંત તે સ્વયં હરિ આપણે કહીએ છીએ એ આ જ સંત છે, એ આ જ ભગવાન છે. તે તો તન તજે જે હવાર રે, આવે નાથ તેડવાને ત્યારે રે, તેડી જાય તે પોતાને ધામ રે, થાય તે જન પૂરણ કામ રે, તેડી જાય તે પોતાને ધામ રે, થાય તે જન પૂરણ કામ રે. ક્યારેક તો ભક્તો મૃત્યુને પણ મહોત્સવ બનાવે છે, મૃત્યુને પણ માંગલિક અવસર બનાવે છે, મૃત્યુને પણ પુત્ર પ્રાપ્તિની પ્રસન્નતા જેવો પ્રસંગ બનાવે છે. અશલાલીના પ્રવીણભાઈ પટેલના પત્ની આવા જ ભક્ત હૃદય મુમુક્ષુ હતા. 1998માં મારા ધર્મપત્ની રેખાબેનના બ્રેસ્ટ કેન્સર થયેલું. ત્યારથી 2004માં અમને તબિયત બહુ લથડી પડી અને દુઃખ સહન થાય એવું હતું નહીં. એટલે મારો મોટો સન અમિત વિદ્યાનગરમાં સ્વામી બાપાને મળવા માટે ગયો. સ્વામી બાપાને કીધું કે બાપા મારા મમ્મીને તમે ધામમાં લઈ જાઓ અથવા તો મટાડી દો, અમારાથી જોવાતો નથી અને અમારાથી સહન થતું નથી. ત્યારે બાપાએ કીધું કે તારા મમ્મીને લેવા માટે હું એકલો નહીં આવવાનો, સંતો ઝાઝા સંતો તારા મમ્મીને લેવા માટે આવશે. બાપાના આશીર્વાદ લઈ અમિત અસલાલી ઘેર આવ્યો સાંજે અને એની મમ્મીને કીધું જો બાપાએ આશીર્વાદ આપ્યા છે, તમને સંતો અને બાપા ખુદ ઝાઝા ચેડવા લેવા માટે આવશે, ચિંતા કંઈ કરશો નહીં, થોડાક દિવસની જ વાર છે આપણી. તારીખ 4/3/4ના રોજ અસલાલી મંદિરે અમદાવાદ મંદિરના સંતો જમવા માટે પધારે એવું નક્કી કરી દીધેલું અને આમંત્રણ આપી દીધેલું. એના 20 દિવસ અગાઉ 14/2/2004ના દિવસે બાપાએ એમને દર્શન આપ્યા અને કહ્યું કે હું તમને તારીખ 4/3/2004ના રોજ સવારે 9 વાગે સંતો સહિત ભક્તો તમને તેડવા ધામમાં તેડવા આવી જઈશ. એ વખતે એમને એવું કહેલું. હવે આ વાત એમણે એમના પરિવારને જાણ કરેલી પણ ગામના કોઈ હરિભક્તોને કરેલી નહીં. એમને જાહેર કરી દીધેલું કે હું 4/3/4ના રોજ અક્ષરધામમાં જવાની છું, બાપા મને તેડવા માટે આવવાના છે. પછી તો ગામમાં ધીરે ધીરે આ વાત ખબર પડી ગઈ, એમ હરિભક્તો પણ ખબર કાઢવા આવવા લાગ્યા. બધાને આશ્ચર્ય થયું કે આવું તે કંઈ હોતું હશે કે બાપાએ એક્ઝેક્ટ તારીખ આપી દીધી અને દર્શન આપ્યા અને આ તારીખ અને આ સમયે એમને ધામમાં તેડી જશે, આવું તો કંઈ હોતું હશે. એટલે 3/3/4ની રાત્રે એટલે ધામમાં જવાના હતા અને આગલી રાતે એમણે કીધું કે મારી બહેનોના અને ભાઈઓના આપણે પ્રસાદ સાકરના પેકેટ વેચવા છે તો કે તમે રાત્રે બનાવો. પછી મને કે તમે નહીં બનાવી શકો, કે તમે બધા ભૂલકણા ભૂલી જશો અને કામમાં પરિવાર નહીં આવે, લાવો કે અત્યારે 25 કિલો સાકર ક્રિસ્ટલ મગાવો અને પ્લાસ્ટિકની કોથળીઓ મગાવો લોકવાળી, હું જાતે જ પેક કરું
અને જાતે જ અમને 250 પેકેટ તો એમને જાતે બનાવ્યા અને બીજી કાર્યકરો કરીને કુલ 700 પેકેટ તૈયાર કરાવરાયા. અને તે વખતે પણ બધાને આશ્ચર્ય થયેલું કે આ સાકરના પડીકા કેમ બનાવડાવ્યા હશે. તો પછી બધા અંદર વાતો કરતા હતા કે આવતીકાલે બાપા એમને તેડવા આવવાના છે ધામોજ, તો કે આવું તો કંઈ હોતું હશે. હરિભક્તોને ખુદને આશ્ચર્ય થયું. અમે બધા પડીકાઓ બનાવતા હતા ત્યારે અમને પણ આશ્ચર્ય થયું કે આ શેના પડીકા બને છે. તો એમણે કહ્યું કે આ તો કાલે ધામમાં જવાના છે અને પછી આખા ગામમાં પડીકા વહેંચવાના છે. તો બધાને નવાઈ લાગી કે આવું તો હોતું હશે, કે આવું તો કંઈ ટાઈમ હોતો હશે, ટાઈમ ફિક્સ, ડેટ ફિક્સ, અને ખરેખર માનવામાં આવે એવું હતું નહીં. અને કીધું કે હું નાનામી નીકળે અને બંને બાજુ પ્રસાદ મારો વહેંચાય, ગરબી મોડું કરાવજો, કે હું તો ધામમાં જવાની છું. અને આ પ્રમાણે બોલતા બીજી દિવસે 4 તારીખે સવારે 7:30ની આરતી થઈ. એ ઘડીએ ફાગણ સુદ 13 હતી અને મેં હરિકૃષ્ણ મહારાજના હોળીના ઉત્સવના વાઘા પહેરાયેલા, હરિકૃષ્ણ મહારાજના ઉત્સવના વાઘા પહેરાયેલા, હાથમાં પિચકારી આપી દીધેલી, કેળે ખેસ બાંધેલો અને કપડાં ભીના કરી દીધેલા અને ઉપરથી હરિકૃષ્ણ મહારાજને નીચે હું લાવ્યો, એમના ખાટલામાં મૂક્યા અને હરિકૃષ્ણ મહારાજના પિચકારી પણ એમના હાથમાં આપી મેં, અને મેં પિચકારી છાંટી. પાણી ભરેલું હતું એટલે પાણીથી હરિકૃષ્ણ મહારાજના વાઘા પલળી ગયા અને એ પ્રમાણે એ બોલ્યા અને પછી નક્કી એ તો ધામમાં જતા રહ્યા. પણ ગામ લોકોને ખૂબ આશ્ચર્ય થયું કે આવા પ્રમુખ સ્વામી મહારાજ વર્તમાન કાળે પણ એમના ભક્તોને આવી રીતે તેડી જાય છે. એ પ્રસંગના દરેક સાક્ષી બન્યા, કારણ કે અગાઉ એમને કહેલું, ટાઈમ આપેલો, તારીખ નક્કી આપેલી, એ પ્રમાણે બાપા એમને તેડી ગયા. એટલે ગામ લોકોએ પણ નજરે જોયું. મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું એના બદલે તે સર્વે જનને જણાવવું. ગુણાતીત સત્પુરુષ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ દ્વારા આજે પણ શ્રીજી મહારાજ ભક્તોને હાથ પકડી અક્ષરધામમાં બેસાડવાનો કોલ પૂર્ણ કરે છે. મારા મધરને સ્ટ્રોકનો બીમારી હતી ઘણા સમયથી. પૂજ્ય સ્વામીશ્રી જ્યારે 2022 ઓક્ટોબરમાં અહીં પધારેલા દિલ્હી, ત્યારે સ્વામીશ્રીને આશીર્વાદ માટે વાત કરી ત્યારે સ્વામીશ્રીએ કહ્યું હતું કે અમે તેમને ધામમાં તેડી જઈશું. તારીખ 14 ઓગસ્ટ 2023ના રોજ મારા મધર ધામમાં ગયા. તેના 3 દિવસ પહેલાં હું જ્યારે જમાડતો હતો ત્યારે એણે મને કહ્યું કે મને આજે મહારાજ સ્વામીના દર્શન થયા. તો મેં કહ્યું તે બાપાને જય સ્વામિનારાયણ કર્યા? તો કે હા, મેં મહારાજને જય સ્વામિનારાયણ કર્યા અને પૂજ્ય સ્વામીશ્રીને પણ જય સ્વામિનારાયણ કર્યા અને કીધું કે હું તૈયાર છું. તો સ્વામીશ્રીએ કહ્યું કે અત્યારે નહીં, પણ અમે 3 દિવસ પછી તમને તેડવા આવશું. એટલે હું 3 દિવસ પછી હું ધામમાં જવાની છું. એટલે મેં તો બહુ લાઇટલી લીધું કે હશે, હવે એને આખો દિવસ કથા વાર્તા સાંભળતી હોય તો એને એટેચમેન્ટ હોય અને આ બધા પ્રસંગો સાંભળ્યા હોય તો એને એવું લાગતું હશે. પછી બીજે દિવસે એણે મારા પત્નીને કીધું કે જો મહારાજ સ્વામીને બધા સંતો આવ્યા છે અને બધું કીર્તન ગાય છે, અને તો મારા પત્નીએ કીધું કે તો અમારા જય સ્વામિનારાયણ કરજો મહારાજ સ્વામીને બધા સંતોને. તો કે હા, જરૂર કરીશ જય સ્વામિનારાયણ. પછી ત્રીજે દિવસે ફરી જ્યારે હું એને રાતના જમાડવા બેઠો ત્યારે એણે કહ્યું કે જો અત્યારે આપણે સાથે બેઠા છે પણ કાલ સવારથી તું એકલો છે. એટલે મેં હસતા હસતા કીધું કે હું તો અહીંયા જ છું, તમે ક્યાં જવાના છો? તો કે હું ધામમાં જવાની છું. કાલે મને મહારાજ સ્વામી તેડવા માટે આવવાના છે, મને કોલ આપ્યો હતો ને કાલે સવારના એ તેડવા આવવાના છે ને હું જઈશ. એકદમ મક્કમ સ્વરે એણે કહ્યું અને જાણે કોઈ એટેચમેન્ટ જ નહોતું એને. અને એકદમ ભગવાનમય થઈ ગઈ હતી, બાપામય થઈ ગઈ હતી એવું લાગ્યું. અને ત્રીજે દિવસે જ્યારે સવારના અમે આરતીમાં ગયા ત્યારે મેં પૂજ્ય જનક કાકાને વાત પણ કરી કે માતાશ્રી આવું કહેતા હતા કે હું ધામમાં જવાની છું. મેં કીધું અત્યારે તો આરામમાં છે. એટલે અમે હસ્યા. અને પછી જ્યારે ઉપર જઈને એનો સમય થયો ત્યારે મેં કીધું લાવું એનું આહનિક પતાવવાનું હતું તો એને ઉઠાડું. ત્યારે એણે હાથ ઉપર કરીને એણે કીધું કે જય સ્વામિનારાયણ, અને એટલો હાથ કરીને એણે 4 અંતિમ શ્વાસ લીધા અને દેહ ત્યાગ કરી લીધો. એકદમ પૂર્ણતાના ભાવ સાથે, કોઈ પણ જાતના ઉચાટ વગર અને શાંતિ એમના મુખ પર દેખાતી હતી. અને મહારાજે જે કોલ આપ્યો હતો એ કોલની અનુભૂતિ અમને થઈ કે અંતકાળે મારા જનને જરૂર તેડવા આવવું, બિરુદ મારું એ ન બદલે સૌ જનને જણાવવું. એ હું કહી શકું આ પ્રસંગ પરથી કે હું એનો સાક્ષી છું. મેં આંખે જોયેલો પ્રસંગ છે આ મારા મધરનો. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની બીજા પ્રકરણની 169મી વાતમાં કહ્યું છે કે પૂર્વે ભગવાન 2-3ને તેડવા આવ્યા તે શાસ્ત્રમાં લખ્યું છે, અને આજ તો ઘરોઘર ભગવાન તેડવા આવે છે. ખરેખર આજે ભગવાન અને સંત
ઘરો ઘર તેડવા પધારે છે, આપણને તેડવા પધારે છે. હરિકાકા મારા ફાધર હૃદયની અંદર થોડીક તકલીફ થવા માંડી ને અહીંયા એ જ સમયની અંદર મહંત સ્વામી મહારાજ મુંબઈમાં હાજર હતા દાદા મંદિરમાં. તો એને પછી બાપાને વાત કરી અને પછી બાપાનો સાંજના 4 થી 5ની વચ્ચે ફોન આવ્યો કે હરિકાકાને કેમ છે. એટલે મેં કીધું બાપા હરિકાકાને તકલીફ તો ઘણી છે, હવે એ કહે છે કે હવે ધામમાં લઈ જાઓ. એટલે પછી બાપાએ કીધું ઠીક છે, તો હવે અમે એમને ધામમાં લઈ જાશું. મેં બાપાને કીધું કે બા હરિકાકાને આમ તકલીફ છે, પણ બાપા એક પ્રસંગ એવો છે કે નાના ભાઈને દીકરીના ઘરે લગ્ન છે. અમારો નાનો ભાઈ ખરો ને એની દીકરીના લગ્ન હતા. તો બાપા કે એવું છે, તો કે જાવ કે દીકરીના લગ્ન થઈ ગયા પછી 10મે દિવસે અમે હરિકાકાને ધામમાં લઈ જાશું. ને બરાબર લગ્ન થઈ ગયા ત્યાર પછી બરાબર 10મે દિવસે મહારાજ સ્વામી પ્રમુખ સ્વામી મહારાજ ને મહંત સ્વામી મહારાજ પધાર્યા. ને હરિકાકા કે બાપા મહારાજ સાથે પધાર્યા છે, મહંત સ્વામી પણ સાથે આવેલા છે, આરતી લાવ મને કે તું મારે આરતી ઉતારવી છે. એટલે મેં કીધું ઠીક છે, અમે બધા આરતી ઉતારી. અને બરાબર પછી સવારમાં 6 વાગે મહંત સ્વામી મહારાજ સંતો હરિભક્તો અને મહારાજની સાથે હરિકાકાને ધામમાં લઈ ગયા કે મહારાજજનને જરૂર તેડવા આવું, બિરુદ મારુંના બદલે એ સર્વેજનને જણાવું, એ પ્રતીતિ અમને થઈ. આવા અગણિત પ્રસંગોએ મહારાજ અને સ્વામીએ આપણને પ્રતીતિ કરાવી છે કે તેઓ અંતકાળે અવશ્ય પધારે છે. સદ્ગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું તેમ પહોંચ્યાના પરમાણા અવિચળ આવ્યા. ભક્ત ભગવાનના અક્ષરધામમાં પહોંચી ગયો છે તેના સબળ પ્રમાણો અહીં પ્રાપ્ત થાય છે. ગમે તેવા તાર્કિકોના ભ્રમણાના પડદાને ભેદી નાખે એવી નક્કર સચ્ચાઈ અહીં પડઘાય છે. કારણ કે આપણને તેમનામાં વિશ્વાસ આવે. આપણે સૌભાગ્યશાળી છીએ કે આવા સાચા પુરુષોએ આપણને અક્ષરધામમાં તેડી જવાના અભય વચન આપ્યા છે. વારે તહેવારે ગુણાતીત સત્પુરુષોએ આપણને અણિશુદ્ધ કરીને શ્રીજી મહારાજના ચરણે બેસાડી દેવાના વરદાન આપ્યા છે. આવો ગુરુવર્યોના એ અમૃત વચનોને ઘૂંટીને આપણા વિશ્વાસને વધુ સુદૃઢ કરીએ. શ્રીજી મહારાજે જેતલપુરના 5મા વચનામૃતમાં કહ્યું છે કે અમે જે ધામમાંથી આવ્યા છીએ તે ધામમાં તમને સર્વેને તેડી જાશું. આવા અફર કોલ ગુરુહરિએ પણ આપણને આપ્યા છે. આપ અમને બધાને અક્ષરધામ લઈ જશો ને? અમને બેટા બધાને અક્ષરધામ લઈ જશો ને? અહીંયા આવે તો બધાને જ અક્ષરધામ લઈ જશે. ભગવાનને શરણે આવ્યા છે ને બધાને ભગવાન લઈ જશે. સ્વામી, આટલા કેલેન્ડર છે, એટલા વર્ષો મારે થયા છે, મને પ્રતિદિન છે કે મને મોક્ષ તો થશે, પણ મારે આને જન્મ થશે કે મારે બીજા જન્મ ધરવા પડશે સ્વામી? આ મારા જે સિદ્ધ થયા છે મારા કે, અને મારો નિશ્ચય આ કે મારી આજ્ઞા પાડીને જે વધશે તો અંતકાળે એને જરૂર તેડવા આવીશ. મહારાજે આપણને કોલ આપ્યો છે અને આ પ્રમાણે બિરુદ મારું એ ન બદલે એ સર્વેજનને કે આ તમે મારું બિરુદ છે, કે મારી આ પ્રતિજ્ઞા છે, મારો આ સંકલ્પ હું અક્ષરધામમાંથી લઈને આવ્યો છું કે મારે અનંતજનનું કલ્યાણ કરવું છે. અને જે મારા સ્વરૂપનો નિશ્ચય કરીને મારું ભજન કરે અને મારી આજ્ઞા મારીને કરે તો એનું મારે કલ્યાણ કરવું છે, એવો સંકલ્પ મહારાજ અક્ષરધામમાંથી લઈને આવ્યા છે. ત્યારે એ સંકલ્પ છે માટે મારું બિરુદ એ કોઈ દિવસ બદલાશે નહીં. તમે મારા આશ્રિત મારું ભજન કરશો તો અંતકાળે જરૂર તેડી જઈશ અને અક્ષરધામને પમાડીશ. એમાં તમારે દરેકને આમ વાત સ્પષ્ટ કરવી, એમાં વાંધો નહીં કે ભગવાન સ્વામિનારાયણનો આશરો ખરો એટલે તમારું અક્ષરધામમાં જવાશે જ. અને એમની આજ્ઞા મારીને ભજન કરીએ એટલે સુખ થાય. ત્યારે એવી બળભરી વાત, હિંમતભરી વાત કરવી. આપણને જો નિષ્ઠા સાચી હોય તો નિષ્ઠાની વાત થાય, પણ આપણે હાલ પોયું હોય તો બીજાની વાત થઈ શકે? અહીંયા મારા નિશ્ચિંત કહે છે કે હું મારું બિરુદ છે, પણ મારા સ્વરૂપનું તમને પહેલી નિષ્ઠા થશે, દ્રઢતા થશે, તમે વાત કરી શકશો. પણ આપણામાં હાલ પોયું હોય કે મને જરા શંકા થઈ રૂપ થઈ ગયું,
આપણે પછી એવું હાલ કોઈ વાત હોય તો બળની વાત થાય નહીં, એટલે આપણું કલ્યાણ ના થાય ને. પણ જો તમને આવો નિષ્ઠા બરોબર હોય તો ભગવાનનું બિરદ છે કે ભગવાન પોતાના ધામમાં લઈ જાય છે. ચિરંજીવી છે પરંપરા, ગુણાતીત પરંપરા, શ્રીજી રહે પ્રગટ સદા, ગુણાતીત પરંપરા. મહારાજ સ્વામી અને ગુરુ ગુણાતીત ગુરુમાં બધા જોડાયા છો એટલે નિશ્ચિંત રહેજો, તમારું મોક્ષ થઈ ગયો. દેહ મૂકી જેને પામવું તે દેહ છતાં મળ્યા અહીં, મોટો લાહવો લઈ કરી થઈ બેઠા છો સુખિયા થઈ. દેહ મૂકીને જેને પામવાના હતા તે ભગવાન આપણને છતી દેહે મળી ગયા અને તેઓએ જ આપણને અક્ષરધામમાં લઈ જવાનો કોલ આપી દીધો. એટલે આપણે મૃત્યુના ભયથી નિશ્ચિંત છીએ. મૃત્યુનો આ ફફડાટ જ્યારે આખી દુનિયા પર છવાયેલો છે ત્યારે આપણા માટે તો મૃત્યુ એ મંગળ પર્વ બની ગયું છે, એક મહોત્સવ છે. કારણ કે મૃત્યુ પછી આપણે તો ભગવાનના અક્ષરધામમાં જવાનું છે. એ અક્ષરધામનું સુખ કેવું છે તેનું વર્ણન કરતા સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી લખે છે, જે ધામને પામીને પ્રાણી પાછું પડવાનું નથી રે, સર્વોપરી છે સુખની ખાણી, કેવું કહીએ તેને કથી રે. આપણે સૌભાગ્યશાળી છીએ કે એ જ અક્ષરધામનું સુખ આપણા ભાગ્યમાં પણ મહંત સ્વામી મહારાજે નિશ્ચિત કરી દીધું છે. તેથી જ તો આપણે ધન્ય અને પૂર્ણ કામ થઈ ગયા છીએ. તો આવો ગુરુહરિના દર્શન કરતા કરતા આ ધન્યતાને કૃતાર્થતાને માણીએ. હે મહારાજ, હે સ્વામી, આપે અમને અનેકવાર અક્ષરધામના કોલ આપ્યા છે. આ કોલથી અમે નિર્ભય થઈ ગયા છીએ. અંતકાળે આવી આપ અમારો હાથ ઝાલી અનંત કોટી બ્રહ્માંડોથી પર, માયાથી પર એવા સર્વોપરી અક્ષરધામમાં લઈ જ જવાના છો, જ્યાં અખંડ આપનું દિવ્ય સાનિધ્ય છે. કેવું છે આ દિવ્ય અલૌકિક સુખનું ધામ? જેહ ધામને પામીને પ્રાણી, જેહ ધામને પામીને પ્રાણી, પાછું પડવાનું નથી રે. સર્વોપર્ય છે સુખની ખાણી, કેવું કહીએ તેને કથી રે. અનંત મુક્ત જ્યાં આનંદ ભર્યા, આનંદ ભર્યા રહે છે પ્રભુજીને પાસ રે. સુખ સુખ જ્યાં સુખના દરિયા, સુખ સુખ જ્યાં સુખના દરિયા, ત્યાં વસી રહ્યા વાસ રે. તેજ તેજ જ્યાં તેજ અંબાર, તેજોમય તન તેના રે. તેજોમય જ્યાં સર્વે આકાર, શું કહીએ સુખ ના રે. તે તેજ મધ્યે સિંહાસન શોભે, તે તેજ મધ્યે સિંહાસન શોભે, ત્યાં બેઠા બહુ નામી રે, બહુ નામી રે. શ્રી સહજાનંદ સ્વામી રે.
निष्कुळानंद कहे मन लोभे पूर्ण पुरुषोत्तम पामी रे पूर्ण पुरुषोत्तम पामी रे पूर्ण पुरुषोत्तम पामी रे. તો આ રીતે આજે આપણે અંતકાળે પ્રભુ તેડવા આવે તે મધ્યવર્તી વિષય સાથે પ્રાપ્તિના વિચારને માણ્યું. આવી જ રીતે આવતીકાલે ભગવાન સ્વામિનારાયણ અને ગુણાતીત ગુરુવર્યોના દિવ્ય પ્રભાવની વાતો સાંભળીને પ્રાપ્તિના આનંદને વિશેષ ઘૂંટીશું. અંતમાં આ પ્રાપ્તિનો આનંદ અખંડ આપણા અંતરમાં સ્થિર રહે તેવી મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ. गुणातीतं गुरुं प्राप्य ब्रह्मरूपं निजात्मनः विभाव्य दासभावेन स्वामिनारायणं भजे. श्रीहरिं साक्षरं सर्वदेवेश्वरं भक्तिधर्मात्मजं दिव्यरूपं परं शान्तिदं मुक्तिदं कामदं कारणं स्वामिनारायणं नीलकण्ठं भजे. श्रीहरिं